नमस्ते विद्यार्थी मित्रों, श्री नवसर्जन विद्यालय ऑनलाइन एजुकेशन में आपनो हार्दिक स्वागत है। आज आप धोरण चार विषय कहूँ जेमा पाठ सात आप जता था जेनुं नाम हतुं खोटो जादू खोटो बावो। तेमा अगाउ आप त्रण भाग में स्वाध्याय जोयुं, एमा आपणे प्रश्न 9-19 सुधी जोयुं। हवे आपणे प्रश्न 20 जोवानो छे, जेमा तमने कोष्टक आपेलुं छे। प्रश्न 20 सूचना छे कि दरेक खानामांथी शब्दों अने शब्दजूथ पसंद करीने वाक्य बनावी लखो। हवे तमने अहीं एक कोष्टक आपेलुं छे, ए कोष्टक शुं करवानुं छे तमारे? अहीं कोष्टकमां तमने जे शब्द आपेला छे एने बंध बेसता शब्दने जोड़ीने तमारे अहीं नीचे वाक्य लखवाना छे। अहींथी कोई पण एक शब्द पसंद करीने तेनी साथे आ वाक्य लखवानुं अने छेले आ शब्द लखवानो। सौथी पहेला एक उदाहरण अपन आपेलुं छे कि गई काले, क्या आपेलुं छे? अरे गई काले। पछी आमांथी क्यूँ वाक्य लीधुं? विद्यार्थीओ नाटक करवाना, ए अहीं लीधुं। गई काले विद्यार्थीओ नाटक करवाना हता। गई काल थई एटले शुं थयुं? हता। काल बीती गई छे एटले शुं आवशे? हता। गई काले विद्यार्थीओ नाटक करवाना हता। हवे आपणे एक वाक्य बनावानुं छे। सौथी पहेलो शब्द आपणे लईशुं कि गई काले, શું આવશે આમાંથી? શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા બધા પ્રવાસીઓ બગીચામાં, મારે ઘણું લેસન, શું હશે? તો કે ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા, અહીં આવશે ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા। હવે ગાતા છે તો શું આવશે? ગાતા છે, ગાતા હશે, ગાતા હતા કે ગાતા હતા, શું આવશે? ગાતા હતા। ગઈકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા હતા। હવે શું આવશે એના પછીનો શબ્દ લઈએ આપણે? આજે। આજે, આજેની સાથે બંધ બેસતું વાક્ય કયું છે? આ બે આવશે। બધા પ્રવાસીઓ બગીચામાં હતા અને મારે ઘણું લેસન, આજે બધા પ્રવાસીઓ, આજે બધા પ્રવાસીઓ બગીચામાં। હવે આજે વર્તમાન ક્રિયા છે, હાલમાં ક્રિયા ચાલે છે, તો આજે બધા પ્રવાસીઓ બગીચામાં છે, શું કામ છે આવશે? કારણ કે ક્રિયા અત્યારે ચાલુ છે, અત્યારે બધા પ્રવાસીઓ ક્યાં છે? આજે બગીચામાં। પછી બીજું શું આવશે? આજે હજી એક વખત લેવાનું થશે કે આજે મારે ઘણું બધું લેસન છે, આજે મારે ઘણું લેસન, શું આવશે? આજે આવ્યું તો એની સાથે છે, આજે મારે ઘણું લેસન છે। હવે આમાંથી કયો શબ્દ બાકી રહ્યો? આવતીકાલે। તો છેલ્લે આવતીકાલે, આમાંથી બંધ બેસતું આવતીકાલે શર્મિષ્ઠા અને દિવ્યા ગાતા એ પણ નહીં ચાલે। આવતીકાલે બધા પ્રવાસીઓ બગીચામાં અને આવતીકાલે મારે ઘણું લેસન, આ બેમાંથી એક વાક્ય લખવાનું આપણે, તો આપણે કઈ લખશું? આવતીકાલે મારે ઘણું લેસન। હવે આવતીકાલની વાત છે, ગઈકાલની નથી કે આજની પણ નથી, તો શું આવશે? આવતીકાલે મારે ઘણું બધું લેસન હશે, હજી છે નહીં પણ કાલે હશે। ત્યાર પછી આપણને પ્રશ્ન 21 આપેલો છે પાના નંબર 52 ઉપર। આ વાત બીજા કોઈ સમયે કહેવાની થાય તો કેવી રીતે કહેવાય તે લખો। સૌથી પહેલા ક્રમ આપેલો છે, પછી અગાઉ, અગાઉ આ વાત કેવી રીતે કહેવી, અત્યારે કેવી રીતે કહેવી અને હવે પછી કેવી રીતે કહેવી એના વિશે લખેલું છે। જો પેલું છે એમાં અગાઉ આ વાત કેવી રીતે કીધેલી છે કે રક્ષાબંધન પર ફોઈ આવ્યા હતા, શું કામ હતા? કારણ કે આ વાત અગાઉની છે, અત્યારની નથી। રક્ષાબંધન પર ફોઈ આવ્યા હતા, અત્યારે આવ્યા નથી, ક્યારે આવ્યા હતા? રક્ષાબંધન ઉપર। તેમને પપ્પા મમ્મી અને મને રાખડી બાંધી હતી, આવ્યા હતા અને રાખડી બાંધી હતી, અત્યારે નહીં, શું કામ? કારણ કે આ અગાઉની ક્રિયા છે। અત્યારે તો કે રક્ષાબંધન પર ફઈ આવે છે, અત્યારે આવે છે। તેઓ પપ્પાને મમ્મીને અને મને રાખડી બાંધે છે,
રાખડી બાંધે છે, અત્યારે આવે છે અને રાખડી બાંધે છે, શું કામ છે આવ્યું? કારણ કે એ ક્રિયા અત્યારે ચાલુ છે. આપણે એ વાતને ક્યારે કરી રહ્યા છીએ? અત્યારે. હવે પછી આ વાત કેવી હશે તો કેવી રીતે કહીશું? રક્ષાબંધન પર ફોઈ આવશે, હજી આવ્યા નથી. ક્યારે આવશે? રક્ષાબંધન પર. રક્ષાબંધન પર ફોઈ આવશે, તેઓ પપ્પાને, મમ્મીને અને મને રાખડી બાંધશે. આવશે પછી રાખડી બાંધશે, હજી બાંધી નથી. પછી બીજું, એમાં આપણને અત્યારની ક્રિયા આપેલી છે. જો મારી પાસે એક મસ્ત ટી શર્ટ છે, તેના પર એક પણ ખિસ્સું નથી. મારી પાસે એક મસ્ત ટી શર્ટ છે અને તેના પર એક પણ ખિસ્સું નથી. હવે આપણને અત્યારનું આપી દીધેલું છે, આપણે શું લખવાનું છે? અગાઉ અને હવે પછી. હવે અગાઉ હશે આપણે વાત કેવી હોય તો કેવી રીતે કહેશું? મારી પાસે એક મસ્ત ટી શર્ટ હતું અને તેમાં એક પણ ખિસ્સું ન હતું. હવે પછી કેવી હશે? તો મારી પાસે એક મસ્ત ટી શર્ટ હશે અને એમાં એક પણ ખિસ્સું હશે નહીં. ત્યાર પછી ત્રીજું આપેલું છે, એમાં આપણને હવે પછીની ક્રિયા આપી દીધેલી છે. શું આપ્યું છે? અમે બધા ગાજર, લીલા ધાણા, લીલા શાકભાજી ખાઈશું. આમળા અને નારંગી જ નહીં, કારેલા સુદ્ધા ખાઈશું, એટલે અમને ચશ્માના નંબર આવે નહીં. હવે પછીની આપેલી છે, આપણે શું કરવાનું છે? અગાઉ અને અત્યારેની લખવાની છે. તો અગાઉમાં શું લખશું આપણે? અમે બધા ગાજર, લીલા ધાણા અને શાકભાજી ખાતા હતા. આમળા અને નારંગી જ નહીં, કારેલા સુદ્ધા ખાતા હતા, એટલે અમને ચશ્માના નંબર આવ્યા નહીં. પછી અત્યારે, અત્યારે કેવી રીતે કહેશું? તો કે અમે બધા ગાજર, લીલા ધાણા, લીલા શાકભાજી ખાઈએ છીએ, અત્યારે ખાઈએ છીએ. આમળા અને નારંગી જ નહીં, કારેલા સુદ્ધા ખાઈએ છીએ, એટલે અમને ચશ્માના નંબર આવતા નથી. પછી ચોથું, ચોથામાં પણ હવે પછીની ક્રિયા આપેલી છે. બચ્ચાના મા બાપ હમણાં જ પાછા ફરશે. હવે પછી આપેલું છે, આપણે શું લખવાનું છે? અગાઉ અને અત્યારે. બચ્ચાના મા બાપ હમણાં જ પાછા ફર્યા, એ અગાઉમાં આવશે. અને અત્યારેમાં શું આવશે? બચ્ચાના મા બાપ હમણાં જ પાછા ફરે છે. પછી પાંચમું, ઊંચે તે આભેથી લાવીને તારલા ધરતીને ખોડે ખંખેરવા જીરે. ઊંચે તે આભેથી આવીને, હવે આ શું છે? કાવ્ય પંક્તિ છે. તો કાવ્ય પંક્તિમાં ફેરફાર થાય નહીં. શું કામ ન થાય? કારણ કે કાવ્ય એક વખત લખાઈ જાય ત્યાર પછી એમાં ફેરફાર થતો નથી. તો આખી આખી પંક્તિ બંનેમાં એમ જ આવશે. શું કામ? કારણ કે કાવ્યની એક પંક્તિ છે. જો વાક્ય આપેલું હોત તો એમાં છેનું હતા થાત, પણ કાવ્ય પંક્તિ છે તો એમાં કાંઈ ફેરફાર થશે નહીં. એ અગાઉ, અત્યારે અને હવે પછી ત્રણે ત્રણ વસ્તુમાં એક જ સરખી લખાશે. તો અગાઉ અને અત્યારે બંનેમાં કાવ્ય પંક્તિ કેવી આવશે? સરખી જ. એ જ આવશે કે ઊંચેથી આભેથી લાવીને તારલા ધરતીને ખોડે ખંખેરવા જીરે. ત્યાર પછી પાના નંબર 53 ઉપર પ્રશ્ન 22 છે. ખાલી જગ્યા પૂરી ઘણા બધા વાક્ય બનાવો. આપણને ખાલી જગ્યા નીચે આપેલી છે, એ પૂરવાની છે અને એના ઉપરથી વાક્ય બનાવવાના છે. જો કૌંસમાં આજે, હમણાં અને પરમ દિવસે ત્રણ શબ્દ આપેલા છે. ઉદાહરણ આપણને આપેલું છે કે ગઈકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હતા, આજે બધા પ્રવાસીઓ બગીચામાં છે અને આવતીકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હશે. આજે, હમણાં, એટલે કે આજે, હમણાં અને પરમ દિવસે ત્રણ વસ્તુ આપણે બનાવવાની છે. ચલો, પહેલું આપણને આપેલું છે, ખાલી જગ્યા અમે નવા કપડાં ખરીદ્યા. પછી ખાલી જગ્યા આપેલી છે અને કૌંસમાં જવું આપેલું છે. તો સૌથી પહેલાં આપણે પરમ દિવસનું વાક્ય બનાવવાનું કે પરમ દિવસે, પહેલી ખાલી જગ્યા છે એમાં લખવાનું, પરમ દિવસે અમે નવા કપડાં ખરીદવા જવાના છીએ, એટલે શું આવશે? જઈશું. પરમ દિવસે અમે નવા કપડાં ખરીદવા જઈશું. પછી બીજું છે, ખાલી જગ્યા બજારમાં ઘણા માણસો ભેગા થઈ ખાલી જગ્યા, કૌંસમાં આપેલું છે જવું. તો આજે, ખાલી જગ્યામાં શું આવશે? આજે. આજે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા. પછી ત્રીજું છે, ખાલી જગ્યા નૈયાની ફોઈના લગ્ન ખાલી જગ્યા, કૌંસમાં આપેલા છે હોવું. તો એમાં આવશે હમણાં, હમણાં નૈયાની ફોઈના લગ્ન છે. એના ઉપરથી હવે આપણને વાક્ય બનાવવાના. જો કપડાં ખરીદવા જવાનું છે તો એના ઉપરથી ત્રણ વાક્ય બનાવવાના. તો
તો પેલું, ગઈકાલે અમે નવા કપડાં ખરીદવા ગયા હતા, ગઈકાલે ગયા હતા, આજે ગયા નથી. હવે બીજું વાક્ય શું બનશે? આજે અમે નવા કપડાં ખરીદવા જઈએ છીએ અને આવતીકાલે અમે નવા કપડાં ખરીદવા જઈશું. પછી બીજું વાક્ય, ગઈકાલે બજારમાં ઘણા માણસો ભેગા થઈ ગયા હતા, આજે બજારમાં ઘણા બધા માણસો ભેગા થઈ ગયા છે અને આવતીકાલે બજારમાં ઘણા બધા માણસો ભેગા થઈ જશે. પછી ત્રીજું, હમણાં નૈયાની ફોઈના લગ્ન છે, એમાં ગઈકાલે નૈયાની ફોઈના લગ્ન હતા, આજે નૈયાની ફોઈના લગ્ન છે અને આવતીકાલે નૈયાની ફોઈના લગ્ન હશે. પછી પ્રશ્ન 23, આપેલા વાક્યમાં જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો બાજુમાં આપેલા ચોરસમાં ડાબી બાજુ એરો, અને હાલમાં ક્રિયા ચાલી રહી હોય તો બંને બાજુ, અને જો હવે પછી ક્રિયા થવાની હોય તો જમણી બાજુ એરો કરો. ઉદાહરણ આપણને આપેલું, જો એ ક્રિયા અગાઉ થઈ ગઈ હોય તો શું કરવાનું? ડાબી બાજુ એરો કરવાનો. અત્યારે થતી હોય તો શું કરવાનું? બંને બાજુ એરો કરવાનો. અને હવે થવાની હોય તો જમણી બાજુ એરો કરવાનો. ઉદાહરણ છે કે તૃપ્તિએ સફેદ દુપટ્ટો પાથર્યો, પાથરી દીધો છે, પાથરતી નથી કે હવે પાથરશે નહીં, પણ શું કર્યું છે? એને પાથરી દીધો છે. તો કઈ બાજુ એરો આવશે? ડાબી બાજુ. પછી પેલું છે, સ્વામી અમારો જાગશે, જાગશે, હજી જાગ્યા નથી, તો કઈ બાજુ એરો આવશે? જમણી બાજુ. મને જાદુ આવડે છે, અત્યારે હાલમાં આવડે છે, તો બંને બાજુ એરો. બા બેઠી હતી રસોઈ કરવા, બેઠી હતી, મમ્મી શું હતા? રસોઈ કરવા બેઠા હતા, અત્યારે નથી બેઠા, તો શું આવશે? ડાબી બાજુ. સિંહ જંગલમાં જતો રહેશે, હજી ગયો નથી, સિંહ શું કરશે? જંગલમાં જતો રહેશે, તો જમણી બાજુ. છે નાજુક ને નમણા હરણા, છે શું છે? અત્યારે છે નાજુક અને નમણા, હરણા એટલે હરણ, હરણ કેવા છે? નાજુક અને નમણા, અત્યારે છે તો બંને બાજુ. ફરફરતી મૂછ ઉગી એક, ઉગી ગઈ છે, હજી ઉગવાની નથી પણ ઉગી ગઈ છે, ફરફરતી મૂછ ઉગી એક, એટલે કે ડાબી બાજુ. પછી ઝગમગ ઝગમગ થતા સૂરજ દાદા આવી ગયા, સૂરજ દાદા આવી ગયા છે, તો કઈ બાજુ આવશે? ડાબી બાજુ. ઉત્તરાયણમાં પતંગ ચલાવવા ચગાવવાનો લહાવો લૂંટીશું, ઉત્તરાયણમાં લૂંટીશું, હજી લૂંટ્યો નથી, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું, તો કઈ બાજુ આવશે? જમણી બાજુ. ધોળા ધોળા સસલા તમે જાઓ છો ક્યાં, કઈ બાજુ આવશે? જાઓ છો, અત્યારનું પૂછે છે, અત્યારે સસલા જાય છે તો સસલાને પૂછે છે કે ધોળા ધોળા સસલા તમે ક્યાં જાઓ છો, તો બંને બાજુ આવશે. બોધરાજ એમ માનતો કે શાહી પીવાથી બુદ્ધિ તેજ થાય છે, થાય છે, શું કીધું એને? છે આવ્યું, તો શું આવશે? બંને બાજુ આવશે. જે જે વાક્યમાં છે, છો એ બે શબ્દ આવે તો એમાં શું આવે? બંને બાજુ એરો આવે. પછી હશે, આવશે, જશે એ આવે તો જમણી બાજુ એરો આવશે, અને હતા, થઈ ગયું, હતું એ બધું આવશે તો ડાબી બાજુ એરો આવશે. ત્યાર પછી આપણને પ્રશ્ન નંબર 24 આપેલો છે, પાના નંબર 54 ઉપર, સાચી જોડણી વાળો શબ્દ શોધીને લખો. હવે અહીંયા તમને બે શબ્દ આપેલા છે, આ બે માંથી સાચો શબ્દ તમારે જવાબમાં લખવાનો. પેલું છે ડોપલી અને ટોપલી, તો શું આવશે? ડોપલી આવશે કે ટોપલી? તો ટોપલી. પછી બીજું છે દીર્ઘાય નિરંજન અને રસવાય નિરંજન, શું આવશે આમાં? નિરંજનમાં દીર્ઘાય આવશે કે રસવાય? તો રસવાય આવશે, નિરંજન. પછી છે પેન્સિલ પેન્સિલ, આ બાજુ ન ને રસવાય કરેલી છે, આ બાજુ ન ખાલી છે અને ખાલી સ ને દીર્ઘાય કરેલી છે, આપણે શું આવશે સાચું? આ પેલું ન ને રસવાય પેન્સિલ. પછી ચોથું છે ચ અને પ બંને શું છે? રસવાય છે, ચી પી ઓ, અને અહીંયા ચ છે એ દીર્ઘાય છે અને પ છે એ રસવાય છે, ચીપીઓ. તો આપણે સાચું ચીપીઓ કયું આવશે? બીજા નંબર, ચ ને દીર્ઘાય અને પ ને રસવાય, ચીપીઓ. પછી વિદ્યા અને વિદ્યા, આ બેમાંથી સાચું કયું આવશે? વ ને રસવાય, વિદ્યા.
છઠ્ઠું છે મીંડાવાળી સ, સ ર મ, અને સસલાનો સ, સ ર મ. શું આવશે આમાં? પેલું મીંડાવાળી સ, સ ર મ. હાર્દિક, આમાં પેલા હાર્દિકમાં શું આપેલું છે? દીર્ઘાય આપેલી છે અને બીજામાં રસ્વાય. શું આવશે સાચું? રસ્વાય. હાર્દિક રસ્વાય સાચું છે. પછી આઠમું છે તૃપ્તિ અને તૃપ્તિ. શું આવશે? તૃપ્તિ. ત્ર તૃપ્તિ. લીંબુ અને લીંબુ. લ ઉપર મીંડું આમાં આપેલું છે, આમાં નથી આપેલું. આમાં બ ઉપર મીંડું છે, આમાં બ ઉપર મીંડું છે અને આમાં લ ઉપર મીંડું છે. સાચું શું આવશે? લ ઉપર મીંડું. લ ને દીર્ઘાય, માથે મીંડું, લીંબુ. પછી હ અડ દ ર અને હ ર દ અડ. સાચું શું આવશે? પેલું હળદર. ત્યાર પછી પ્રશ્ન નંબર 25. હતા છે કે હશે વડે ખાલી જગ્યા પૂરો. જો આપણે ખાલી જગ્યા આપેલી છે એમાં આપણે ખાલી જગ્યામાં શું લખવાનું છે? હતા, હશે અથવા છે. પેલું છે અત્યારે રમેશ ક્રિકેટ રમે, ખાલી જગ્યા. અત્યારે આવ્યું, અત્યારેની સાથે શું આવશે? છે. અત્યારે રમેશ ક્રિકેટ રમે છે, તો પેલી ખાલી જગ્યામાં છે આવશે. પછી બીજું, ગઈકાલે વિદ્યાર્થીઓ વર્ગમાં, ગઈકાલ આવ્યું તો શું થયું? હતા આવશે. ગઈકાલે વિદ્યાર્થીઓ વર્ગમાં હતા. ત્રીજું, મારા કાકા આવતીકાલે ખાલી જગ્યા. મારા કાકા આવતીકાલે, આવતીકાલે આવ્યું તો શું આવશે? હશે. મારા કાકા આવતીકાલે મુંબઈ હશે. આવતીકાલે શિક્ષક કવિતા ભણાવતા, ખાલી જગ્યા. આવતીકાલે શિક્ષક કવિતા ભણાવતા, એમાં શું આવશે? હશે. આવતીકાલે શિક્ષક ખાલી જગ્યા કવિતા ભણાવતા હશે. અત્યારે માધવી રસોઈ બનાવે, શું આવશે? અત્યારે આવ્યું તો છે. અત્યારે માધવી રસોઈ બનાવે છે. નમસ્તે.